Hello friends, myself Patel Hiren Kumar A, lecturer in Mechanical Engineering Department from Vallabhpuri Polytechnic, Navsari. Today we will learn a subject Power Plant Engineering and we are discussing about steam power plant cycles. Now, pulverized fuel system, supply system. તો આજે આપણે pulverized fuel supply system વિશે ભણીશું. The two methods used to heat the pulverized fuel to the combustion chamber of the power plant. One is unit system and second is central or bin system. તો પલ્વરાઇઝિંગ ફ્યુલ સિસ્ટમની અંદર બે પ્રકારની સિસ્ટમ આવેલી છે. એક છે યુનિટ સિસ્ટમ અને બીજું છે સેન્ટ્રલ અથવા તો સેન્ટ્રલ બીન સિસ્ટમ. બરાબર છે. In the unit system, each burner of the plant is fired by one or more unit pulverize connected to the burner, while the central system of the fuel is pulverized in the central plant and then distributed to each furnace with the help of high pressurized air currents. Each type of fuel handling system consists of crusher, magnetic separator, dryer, pulverizing mill, storage bin, conveyor, and feeder. The coal received by the plant from the mines varies widely in the size. It is necessary to make the coal of uniform size before the passing the pulverize. For the efficient grinding, the coal received from the mine is passed through a preliminary crusher to reduce its size to allowable limit 30 mm. The crushed coil is further passed over magnetic separator which remove pyrites and trap iron. Okay? તો બે સિસ્ટમની વાત કરીએ, યુનિટ સિસ્ટમ અને પલ્વરાઇઝ સિસ્ટમ. તો યુનિટ સિસ્ટમનો પહેલા તમને આ થિયરી સમજાવું, પછી એનું એક્સપ્લેનેશન ગુજરાતીમાં પણ કરી દઈશ તમને. ઇન ધીસ સિસ્ટમ પહેલું છે યુનિટ સિસ્ટમ. ઇન ધીસ સિસ્ટમ each burner or a group of burner and pulverize consists a unit. Crushed coil is fed to the pulverize through feeder at a variable rate governed by the pulverizing through feeder at variable rate governed by the combustion required of furnace and steam generating rate required in the boiler. તો આપણે પહેલા યુનિટ સિસ્ટમની વાત કરીએ. તો થર્મલ પાવર પ્લાન્ટમાં વધુ પ્રમાણમાં વપરાતી યુનિટ પલ્વરાઇઝ ફ્યુલ સપ્લાય સિસ્ટમ દ્વારા કરવામાં આવે છે, જેને તમે ડાયરેક્ટ ફાયરિંગ સિસ્ટમ પણ કહી શકો છો. આ પ્રકારની સિસ્ટમમાં જુદા જુદા બોઇલરની ફર્નેસ માટે જુદી જુદી પલ્વરાઇઝિંગ મિલ રાખવામાં આવેલી હોય છે, જેથી દરેક બોઇલરમાં લોડ ફેરફાર અનુસાર મિલની ઝડપમાં ફેરફાર કરી સ્વતંત્રપણે દહન કરી શકાય છે. Hot air or fire gases are passed through the feeder to dry the coal before feeding to the pulverizer. The pulverized coal is carried from the mill with the help of primary air fan. This further carries the coal through short delivery pipe to the burner. The secondary air is supplied to the burner before entering the fuel into the combustion chamber. Okay? હવે આપણે ફિગર જોઈશું તો તમને ઇઝીલી સમજ પડે. ફિગરની અંદર હું તમને સમજાવું છું. તો ફિગરની અંદર સૌપ્રથમ આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે પહેલા રો મટીરિયલ આવશે. તે રો મટીરિયલ બંકરમાંથી ક્યાં લાવવામાં આવે? ગેટ સુધી લાવવામાં આવે. આ જે રો મટીરિયલ એટલે કે જે કોલસો છે, જે રો કોલસો કહેવામાં આવે, રો કોલ કહેવામાં આવે, તેને ક્યાં બંકરથી ગેટ પાસે લાવવામાં આવે છે અને એને એર પ્રીહીટેડ દ્વારા એને શું કરવામાં આવે? સૂકો કરવામાં આવે છે. અને એને પછી ક્યાં મોકલવામાં આવે? ફીડરની મદદથી પલ્વરાઇઝિંગ મિલની અંદર. પલ્વરાઇઝિંગ મિલની અંદર શું કરવામાં આવે? એને દળીને બારીક ભૂકો કરવામાં આવે. હવે એને દળીને બારીક ભૂકો કરવામાં આવે તો એવું જરૂર નથી કે સંપૂર્ણપણે એનું બારીક ભૂકામાં રૂપાંતર થઈ જાય. અમુક જે પાર્ટિકલ્સ બચી જાય, બરાબર છે. સપોઝ આ રીતના અમુક પાર્ટિકલ્સ બચી જાય છે, જેને શું કરવામાં આવે? અલગ કરીને ફરીથી પલ્વરાઇઝિંગ મિલમાં મોકલાઈ આપવામાં આવે છે.
હવે આ જે ક્લાસિફાઈ થયેલા જે અલગ પડેલા બારીક પાવડર હશે તેને શું કરવામાં ઇન્ડ્યુસ ડ્રાફ્ટ ફેનની મદદથી ક્યાં મૂકવામાં આવે પ્રાઇમરી સર્કિટ વાળે બર્નર સુધી પહોંચાડવામાં આવે અને આ રીતે ફર્નેસમાં જુદી જુદી માત્રામાં બર્નર મૂકેલા હોય પ્રાઇમરી સેકન્ડરી ટર્ટિયરી એ રીતના બર્નર મૂકેલા હશે તે બર્નરમાં એને મોકલાવવામાં આવે અને ત્યાં છે ને હીટ આપીને એનું સંપૂર્ણ દહન કરવામાં આવે બરાબર છે તો આ થઈ ગઈ તમારી શું થઈ ગઈ યુનિટ બીટ સિસ્ટમ સમજ પડી અહીંયાથી રો મટીરિયલ આવશે ગેટમાં જશે અહીંયાથી પ્રીહીટેડ એર આવશે જે અહીંયા જે રો મટીરિયલ એટલે કે રો કોલ હશે ફીડરની અંદર કે તેને શું કરશે ગરમ કરશે એ ક્યાં જશે પલ્વરાઇઝિંગ મિલની અંદર પલ્વરાઇઝિંગ મિલની અંદર શું થશે એને બારીક ભૂકો કરવામાં આવશે એમાંથી બચેલા જે ટુકડા છે તેને સેપરેટ કરીને ફરીથી ક્યાં મોકલાવે ઇન્ડ્યુસ ડ્રાફ્ટ ફેનની અંદર અને ઇન્ડ્યુસ ડ્રાફ્ટ ફેનની અંદર શું કરવામાં આવશે એને ફરીથી અહીંયાથી ફરીથી ક્યાં મોકલાવવામાં પલ્વરાઇઝિંગ મિલની અંદર પલ્વરાઇઝિંગ મિલની અંદર ફરીથી બારીક ભૂકો થઈને ક્યાં મોકલાવવામાં ઇન્ડ્યુસ ફેનની અંદર હવે ઇન્ડ્યુસ ડ્રાફ્ટ ફેન છે તે એરને ફ્લો કરશે એટલે બારીક ભૂકો ક્યાં જશે ડાયરેક્ટ બર્નરની અંદર હવે બર્નરની અંદર શું આવે છે પ્રીહીટેડ સેકન્ડરી એર આવતી હશે એટલે શું થશે કે એ ફરીથી ગરમ થશે એટલે હીટ થશે અને અહીંયા ફર્નેસ મૂકેલી હશે 1 2 3 બરાબર છે તો તેની અંદર બર્નર વડે શું થાય એનું દહન કરવામાં આવશે સમજ પડી બરાબર છે તો આ છે યુનિટ સિસ્ટમ ત્યાર પછી હવે એના એડવાન્ટેજીસ અને ડિસએડવાન્ટેજીસ ની વાત કરીએ ઇટ ઇઝ સિમ્પલ ઇન લેઆઉટ એન્ડ ચીપર ધેન સેન્ટ્રલ સિસ્ટમ તેનો લેઆઉટ કેવો હોય છે સરળ છે અને ઓપરેટિંગ કોસ્ટ પણ કેવો હોય છે ઓછો હોય છે ધ કોલ ટ્રાન્સપોર્ટેશન સિસ્ટમ ઇઝ સિમ્પલ તેમાં કોલ સપ્લાય કરવાની સિસ્ટમ કેવી હશે ઇઝી હશે ઇટ એલાઉઝ ડાયરેક્ટ કંટ્રોલ ઓફ કમ્બશન ફ્રોમ ધ પલ્વરાઇઝર પલ્વરાઇઝિંગ દરમાં નિયંત્રણ કરી દહનનું દર યોગ્ય પ્રમાણમાં સીધું નિયંત્રણ કરવું શક્ય છે ધ મેન્ટેનન્સ ચાર્જીસ આર લેસ એઝ સ્પેર્સ રિક્વાયર્ડ આર લેસ ઓછા ભાગોના કારણે મેન્ટેનન્સ કોસ્ટ કેવો હોય છે ઓછો હોય છે ત્યાર પછી ઇન ધ રિપ્લેસમેન્ટ ઓફ સ્ટોક્સ ધ ઓલ્ડ કન્વેયર સિસ્ટમ કેન બી યુઝ બરાબર છે હવે રિપ્લેસમેન્ટ સ્ટોક્સ માટે જૂના તમે કન્વેયર સિસ્ટમનો પણ ઉપયોગ કરી શકો છો કોલ which require drying for satisfactory function of the central system is generally supplied without drying in the unit system સુકાવ્યા વગરનો કોલસો પણ સરળતાથી તમે શું કરી શકો છો વાપરી શકો છો it afford better control of fuel feed into the furnace પલ્વરાઇઝ કોલસાને ફર્નેસ ફીડિંગમાં યોગ્ય નિયંત્રણ કરી શકાય છે તો આ થઈ ગયા એના એડવાન્ટેજીસ હવે આપણે ડિસએડવાન્ટેજીસની વાત કરીએ તો the mill operate at variable load as per load on the power પલ્વરાઇઝિંગ મિલમાં મોટા ભાગે પાર્ટ લોડ પર ચાલતી હોય છે એટલે એને પ્રતિ ટન કોલસાને પાવર વપરાશ કેવો હોય છે વધુ હોય છે the total capacity of all mills must be higher than the central system of the load factor common in practice સમગ્ર પાવર પ્લાન્ટની બધી પલ્વરાઇઝિંગ મિલોની કુલ કેપેસિટી બિન સિસ્ટમ કરતા કેવી છે વધુ છે the degree of flexibility is less than that of the central system flexibility કેવી હશે ઓછી હશે in event of failure of the auxiliary of one of the burner has to put off as there is no reserve capacity સિસ્ટમની કોઈ પણ એક ભાગ બળકરતા ફર્નેસની સિસ્ટમ કેવી થઈ જાય બંધ થઈ જાય કારણ કે એની રિઝર્વ કેપેસિટી એટલે કે બીજો બહારથી તમે કોઈ રિઝર્વ કેપેસિટી રાખી શકતા નથી the fault in the preparation unit may put the entire steam generation out of the use હવે આ પદ્ધતિની ઝડપી અને વ્યવસ્થિત મેન્ટેનન્સ કરવું પડે છે બરાબર છે હવે કોઈ પ્રિપેરેશન દરમિયાન કોઈ ફોલ્ટ આવે તો સ્ટીમ જનરેટરનો તમે ઉપયોગ કરી શકતા નથી ત્યાર પછી સ્ટ્રિક્ટ મેન્ટેનન્સ ઇઝ desired as an operation of plant directly depend upon the pulverizing mill એનો યોગ્ય પ્રમાણ તમે ઝડપી અને વ્યવસ્થિત મેન્ટેનન્સ કરવું પડે છે કારણ કે પલ્વરાઇઝિંગ મિલ પર ડિપેન્ડન્ટ છે there is an excessive wear and tear of the fan blades as it handles air and cold particles
હવા અને કોલસાનું પાવડરનું હેન્ડલિંગ કરવું પડતું હોવાથી ફેન બેલ્સની અંદર ઇરોઝન અને કોરોઝનનું પ્રમાણ કેવું હોય છે? વધુ હોય છે. ઓકે, તો આ થઈ ગઈ તમારી કઈ હતી? યુનિટ સિસ્ટમ. અને હવે આપણે ભણીશું સેન્ટ્રલ પિન સિસ્ટમ. તો સેન્ટ્રલ પિન સિસ્ટમની વાત કરીએ, ધ ક્રશર કોલ ઇઝ ફીડ ટુ ધ ડાયર ફ્રોમ ધ કોલ બંકર બાય ગ્રેવિટી. The drying of the coal is effect either by using of hot gases, preheated air, or blade steam. The dryer coal is fed to pulverize with the help of feeder. બરાબર છે. આ પ્રકારની પલ્વરાઇઝ ફ્યુઅલ સપ્લાયની અંદર દરેક બોઇલર ફર્નેસ માટે એક જગ્યા યોગ્ય પલ્વરાઇઝિંગ થાય છે તથા પલ્વરાઇઝિંગ કોલસાને બંકરમાં સંગ્રહ કરવામાં આવે છે. ત્યાંથી એ જુદી જુદી ફર્નેસની અંદર ફીડર દ્વારા કોલસાના પાવડરને સપ્લાય કરવામાં આવે છે. The pulverized coal is carried from the pulverizing mill with the help of air and it is separated by the cycloid separator. The separated pulverized coal is transferred to the central bin bunker with the help of conveyor. The central system uses partially all the equipment used in the unit system. With the higher capacity of each part, storage bins are also in the additional to the other equipment. Now, જે કોલ ફીડર દ્વારા કોલસાને પલ્વરાઇઝિંગ મિલમાં મોકલવામાં આવે છે, જ્યાં પલ્વરાઇઝ થયેલા કોલસાને ઇન્ડ્યુસ ડ્રાફ્ટ ફેન દ્વારા ગરમ હવા સાથે ખેંચાઈને સાયક્લોન સેપરેટરમાં મોકલવામાં આવે છે. ત્યાં જરૂરિયાત કરતા મોટી સાઇઝના કોલસાને અલગ કરી પાછો પલ્વરાઇઝ મિલમાં મોકલવામાં આવે છે અને સાયક્લોન સેપરેટરમાં અલગ થયેલા જરૂરી સાઇઝના કોલસાના પાવડરને બેડ કન્વેયરની મદદથી સેન્ટ્રલ બિન બંકરમાં લાવી સંગ્રહ કરવામાં આવે છે. The central bin system uses partially all the equipment used in the central unit system with the higher capacity of each part. Storage bins are also in use in the additional to the other equipment. This bin may be contents of from 12 to 24 hours. Supply of pulverizing coal. The energy consumption of this system lies between 15 to 25 kilowatt per hour per ton of the coal pulverizing. હવે સેન્ટ્રલ બિન બંકરમાં લાવવામાં આવે ત્યાર પછી શું કરવામાં આવે કે પ્રાઇમરી જે હવા સાથે કોલસાને ફીડર દ્વારા જરૂરિયાત મુજબ જુદી જુદી ફર્નેસમાં દહન માટે મોકલવામાં આવે. હવે સેન્ટ્રલ બિન બંકરની અંદર 12 થી 24 કલાક ચાલે તેટલો કોલસાને શું કરવામાં આવે? સંગ્રહ કરવામાં આવે. અને આ પદ્ધતિથી પલ્વરાઇઝિંગ માટે પ્રતિ ટન કોલસાને 15 થી 25 કિલોવોટ પર અવર એનર્જીનો વપરાશ થઈ શકે તેટલા કોલસાને યુઝ કરવામાં આવે. હવે એના એડવાન્ટેજીસ અને ડિસએડવાન્ટેજીસની વાત કરીએ તે પહેલા આપણે એની ફિગર જોઈ લઈએ. અને ફિગરની અંદર હું તમને સમજાવું તો તમને ઇઝીલી ખબર પડવામાં આવશે. હવે તમે જુઓ છો કે આ જે રો કોલ છે બંકર છે, બરાબર છે. અહીંયા તમે કોલસાનો રો મટીરિયલને શું કરો છો? સંગ્રહ કરો છો. ત્યાર પછી એને ગેટની મદદથી ક્યાં મોકલવામાં આવે? ફીડરની અંદર. હવે ફીડરની અંદર તમે જુઓ છો તો નીચેથી શું આવે? હોટ એર આવે છે અને આ બાજુથી શું આવે છે? કોલ્ડ એર આવે છે. બરાબર છે. હોટ એર અને કોલ્ડ એર બંને ભેગી થાય છે અને ત્યાર પછી આ જે કોલસો છે તેને ક્યાં મોકલવામાં આવે? પલ્વરાઇઝિંગ મિલની અંદર. પલ્વરાઇઝિંગ મિલની અંદર શું થાય છે? એનું બારીક પાવડરની અંદર ભૂકો થાય છે. હવે બારીક પાવડરની અંદર ભૂકો થાય તો ઇન્ડ્યુસ ડ્રાફ્ટની મદદથી ફરીથી એને ક્યાં મોકલવામાં આવે? સાયક્લોન સેપરેટરની અંદર. આગળ તમને જણાવ્યું તે પ્રમાણે પલ્વરાઇઝિંગ મિલની અંદર જે કોલસો હશે, રો મટીરિયલનો કોલસો, તેમાંથી સંપૂર્ણ એનો પાવડરની અંદર રૂપાંતર થતું નથી, પરંતુ એમાંથી રહી ગયેલા થોડાક જે પાર્ટિકલ્સ છે, મોટા મોટા કોલસાના ટુકડા આપણે કહી શકીએ, બરાબર છે, તે ક્યાં આવે? સાયક્લોન સેપરેટરની અંદર આવશે. હવે સાયક્લોન સેપરેટરની અંદર શું કરશે? સાયક્લોન સેપરેટરમાંથી એ ફરીથી ક્યાં જશે? પલ્વરાઇઝિંગ મિલની અંદર. અને એ પલ્વરાઇઝિંગ મિલની અંદર જઈને ફરીથી એનો શું થશે? પાવડરની અંદર બારીક ભૂકો કરવામાં આવશે અને એને ઇન્ડ્યુસ ડ્રાફ્ટ ફેનની મદદથી એને ક્યાં મોકલવામાં આવે? ફરી સાયક્લોન સેપરેટરની અંદર. હવે સાયક્લોન સેપરેટરની અંદર જ્યારે એનો બારીક પાવડર મોકલવામાં આવે
તો એ બારીક પાવડર ક્યાં જશે? કન્વેયર બેલ્ટ પર. હવે જે કન્વેયર બેલ્ટ પર જશે તે કન્વેયર બેલ્ટ પરથી ક્યાં આવશે? સેન્ટ્રલ પલ્વરાઇઝિંગ ફ્યુલ બંકરની અંદર. હવે આ સેન્ટ્રલ પલ્વરાઇઝિંગ ફ્યુલ બંકર છે ત્યાં ડ્રાફ્ટ ફેન દ્વારા શું મોકલવામાં આવે? હોટ એરને પાસ કરવામાં આવે. હવે આ સેન્ટ્રલ બિન જે છે એની અંદર શું થશે કે આ જે કોલસાનો બારીક પાવડર અહીંયા આવશે. હવે અહીંયાથી હોટ એર પાસ થતી હશે. એ હોટ એર એ બારીક પાવડરને પલ્વરાઇઝ ફ્યુલ ફીડરને માંથી ક્યાં લઈ જશે? સેકન્ડરી એરની મારફતે ક્યાં જશે? બર્નરની અંદર. એ બર્નરની અંદર જશે. એ બર્નર ક્યાં હશે? અહીંયા અલગ અલગ પ્રકારના તમને ફર્નેસ મૂકી દીધેલા હશે. એ ફર્નેસની અંદર તમે અલગ અલગ પાવડર અલગ અલગ બર્નર મૂકેલા હશે અને ફર્નેસની અંદર અલગ અલગ બર્નર હશે. તો તે પ્રમાણે એનો બારીક પાવડર ત્યાં જશે અને એનું સંપૂર્ણ દહન સ્ટાર્ટ થઈ જશે. તો આ થઈ ગઈ સેન્ટ્રલ ઓર બિન સિસ્ટમ. બરાબર છે. હવે એના આપણે એડવાન્ટેજીસ જોઈ લઈએ. બરાબર છે. તો એડવાન્ટેજીસ ઓફ સેન્ટ્રલ સિસ્ટમની વાત કરીએ તો the central system is flexible and changes can be made to accommodate quick changes in demand. There is always a supply of fuel available in reserve in the boiler bunker, since any mill can be used to supply any boiler. The outage of the part of the mills or even a short outage of the entire pulverizing plant with no causes a boiler plant outage. હવે આનો મતલબ શું થાય કે સેન્ટ્રલ બિન સિસ્ટમની અંદર સ્ટોરેજની સગવડ પ્રમાણે પલ્વરાઇઝ મિલ બંધ પડે તો પણ અમુક સમય સુધી બોઇલરમાં ફ્યુલ સપ્લાય શું રહે? ચાલુ રહે છે. એની સાથે શું છે? આઉટર pulverizing plant મૂકેલો હોય છે. There is a greater degree of flexibility as the quantity of fuel and air can be separately controlled. હવે પલ્વરાઇઝિંગ મિલમાં સતત લોડ ચાલુ રહે અને તેની કાર્યક્ષમતા શું થાય? વધારે થાય. બરાબર છે. એટલે એને શું કરવામાં આવે? ડિગ્રી ઓફ ફ્લેક્સિબિલિટી કેવી છે? એની વધારે છે. અને ફ્યુલ અને એર પણ સેપરેટલી કંટ્રોલ થઈ શકે છે. The pulverizer always run at its rate load irrespective of the load on the plant. Therefore, its power consumption per ton of coal gross per hour is low. હવે પલ્વરાઇઝિંગ જે મિલ હશે તે હંમેશા કેવી છે? ચાલુ રહી શકે છે અને એને તમે બંધ પણ કરી શકો છો. એટલે પાવર કન્ઝપ્શન જે કોલસાને ક્રશ કરવા માટે પાવર કન્ઝપ્શનની જરૂર પડે તે કેવી હોય છે? ઓછી હોય છે. ત્યાર પછી બર્નર કેન ઓપરેટ ઇન્ડિપેન્ડન્ટલી ઓફ ધ ઓપરેશન ઓફ ધ કોલ પ્રિપેરેશન. બર્નર પણ તમે અલગથી યુઝ કરી શકો છો. ધ પલ્વરાઇઝર કેન બી શટ ડાઉન વેન sufficient reserve capacity has been achieved. The same can be used during the peak load period. હવે તમે જે પલ્વરાઇઝર છે તેને પણ તમે શું કરી શકો છો? બંધ કરી શકો છો. જ્યારે તમને એવું લાગે કે ભાઈ તમારી જે કેપેસિટી ઓફ ટન કોલસાના બારીક પાવડરની કેપેસિટી ઓફ ટન થઈ ગયું છે, બરાબર છે, તો તમે એને શું કરી શકો? બંધ કરી શકો અને પીક લોડ પીરિયડ દરમિયાન તેને યુઝ કરી શકો. The fan handles only air, therefore there is no problem of excessive wear of the fan blade. બરાબર છે. હવે ઇન્ડેક્સ ફેન ફક્ત હવા જ હેન્ડલ કરે છે, તેથી તેનો ઘસારો થતો નથી. બરાબર છે. The offer good control over fineness of coal. હવે જે કોલસાને છે તમે ઇઝીલી શું કરી શકો? યુઝ પણ કરી શકો અને ગુડ કંટ્રોલ પણ કરી શકો છો. મોર લેટિટ્યુડ ઇઝ પ્રોવાઇડેડ ઇન એરેન્જમેન્ટ ઓફ બંકર. બરાબર છે. બંકરને પણ તમે ઇઝીલી લેટિટ્યુડ પ્રમાણે એરેન્જમેન્ટ કરી શકો છો. એવું કઈ જરૂર નથી કે આપણે અહીંયા ફિક્સ જગ્યા જ રાખવાની. ધ બોઇલર એસેસરી આર અનઓબ્સ્ટ્રિકલ. તો જે બોઇલરની એસેસરી પણ તમને કઈ નડતરરૂપ થઈ શકે એવી નથી. ધ લેબર રિક્વાયર્ડ ઇઝ લેસ. લેબરની પણ વધારે પડતી જરૂર પડતી નથી.
The mill capacity is low as it is always work as rate of load, but additional equipment needed for separating air for pulverized coal before storing in bin and the conveying system itself offset of the economy of lower mill capacity. Presently, the central system has been described in the favor of unit system owing to the building requirement, high initial cost and complication is most of the part. યોગ્ય માત્રામાં પલ્વરાઇઝ ફ્યુલનો સંગ્રહ થતો હોવાથી બોઇલરની અંદર લોડમાં થતો ફેરફાર ઝડપી રિસ્પોન્સ આપી શકે છે તથા બર્નરનું ઓપરેશન પલ્વરાઇઝિંગ મિલ પર રાખતું નથી અને પૂરતો કોલસા અને હવાનું અલગ અલગ નિયંત્રણ હોવાથી એ ફ્લેક્સિબલ પણ થઈ શકે છે ઓકે તો આ થઈ ગયા એડવાન્ટેજીસ હવે આપણે ડિસએડવાન્ટેજીસની વાત કરીએ તો ઇનિશિયલ સેટઅપ કોસ્ટ ઇઝ હાઈ એન્ડ occupies a large space તેમાં વધુ જગ્યા તથા વધુ માણસોનું રોકાણ થાય તેથી મૂડીનું રોકાણ પણ કેવું થાય છે વધારે થાય છે the power consumption of auxiliary is high therefore overall power consumption per ton of coal handle is higher than the unit system હવે ઓક્સિલરી પાવર વપરાશને કારણે કુલ પાવર વપરાશ પણ કેવો થાય છે વધુ થાય છે there is a possibility of fire hazard due to the storage pulverizing coal બરાબર છે તો આગ લાગવાની શક્યતાઓ તથા પાવડર સ્વરૂપ કોલસાને ક્રેકિંગને કારણે આ પદ્ધતિ મોટા ભાગે વપરાતી નથી કારણ કે આગ લાગી શકે છે એની અંદર એટલા માટે ધ કોલ ટ્રાન્સપોર્ટ સિસ્ટમ બીકમ મોર કોમ્પ્લેક્સ એટલે કે શું થાય છે કે કોલસાને ટ્રાન્સપોર્ટ કરવાની સિસ્ટમ પણ કેવી છે ગૂંચવણભરી છે ડ્રાયર્સ આર એસેન્શિયલ એટલે કે ડ્રાય કરવાનું પણ શું કહે છે કે ઓછું છે the operational and maintenance charges are higher than the unit system of the same capacity ઓપરેશનલ અને મેન્ટેનન્સ કોસ્ટ પણ કેવો છે વધુ છે પ્રી ડ્રાયડ કોલસો વાપરવો પડે છે તેથી ડ્રાયરની જરૂરિયાત કેવી થઈ જાય ફરજિયાત થઈ જાય તો સેન્ટ્રલ bin system is not favor of modern power plant on account of dangers from the explosion of coal air mixture or a tendency of the storage pulverizing for fuel to cake. In the additional to the maintenance cost, loss to the waste, capital cost and operating cost all against system. Consequently, the system is adopted universally for all high capacity installation. આગ લાગવાની શક્યતાઓ તથા પાવડર સ્વરૂપ કોલસાની ક્રેકિંગને કારણે આ પદ્ધતિ મોડર્ન થર્મલ પાવર પ્લાન્ટમાં મોટે ભાગે વપરાતી નથી બરાબર છે તો આ થઈ ગયું તમારું પલ્વરાઇઝિંગ ફ્યુલ સપ્લાય સિસ્ટમ થેન્ક યુ